प्रेम संबंध बाद પરિણીતાના વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપનાર આરોપીને પોલીસે ગણતરીના સમયમાં ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે। આરોપીએ પરિણીતાને કહ્યું હતું કે જો તું મારી સાથે સંબંધ નહીં રાખે તો હું તને જાનથી મારી નાખીશ। આ ફરિયાદ પરિણીતાએ નોંધાવતા પોલીસે ગણતરીના સમયમાં આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। મળતી માહિતી મુજબ ડિંડોલીમાં રહેતો એક પરિવાર એક વર્ષ અગાઉ લિંબાયત વિસ્તારમાં પોતાના મકાનમાં સંયુક્ત પરિવાર સાથે રહેતા હતા। તેમના મકાનમાં ઉપરના માળે આરોપી કિરણ સુરેશ પાટીલ ભાડેથી રહેતો હતો। આ દરમિયાન પરિવારની પરિણીતાને કિરણ પાટીલ સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો, જેની જાણ પરિણીતાના ઘરના સભ્યોને થતાં આરોપી પાસે મકાન ખાલી કરાવી દીધું હતું। ત્યારબાદ પણ આરોપી કિરણ પાટીલ પરિણીતાના ઘર પાસે આવી આંટાફેરા મારી પરિણીતાને પોતાની સાથે સંબંધ રાખવા દબાણ કરી દાગધમકી આપી હેરાનગતિ કરતો હતો, જેથી કંટાળી આ પરિવારના સભ્યોએ પોતાનું ઘર ખાલી કરી અન્ય ભાડાના મકાનમાં રહેવા ચાલ્યા ગયા હતા। ત્યારબાદ પણ આરોપી કિરણ પાટીલની હરકતો ચાલુ રહી હતી અને પરિણીતાને તથા તેના ઘરના સભ્યોને ફોન કરીને વાત કરવા માટે દબાણ કરતો, જેથી તેનો નંબર બ્લેકલિસ્ટમાં પણ નાખી દીધો હતો। ત્યારબાદ આરોપીએ પરિણીતાના અંગત પળોના અગાઉ વિડીયો કોલિંગ મારફતે ઉતારી લીધેલા નગ્ન અવસ્થાના સ્ક્રીન રેકોર્ડિંગ વિડીયો પરિણીતાના દિયરના મોબાઈલ પર મોકલ્યા હતા અને પરિણીતા સાથે વાત કરાવવા કહ્યું હતું અને જો વાત નહીં કરાવે તો બંને ભાઈઓને જાનથી મારી નાખવાની તેમજ તેની ભાભીના નગ્ન વિડીયો વાયરલ કરી દેવાની ધમકીઓ આપી હતી। બનાવ સંદર્ભે પરિણીતાના દિયરે ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી। આ બનાવમાં ડિંડોલી પોલીસે ગુનો નોંધી આરોપી કિરણ સુરેશ પાટીલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। બ્યુરો રિપોર્ટ H24 ન્યૂઝ સુરત।